30 જુલાઈ 2025ના રોજ રશિયાના કમચાટકા પેનિન્સ્યુલા નજીક 8.7ની તીવ્રતાવાળો ભયંકર ભૂકંપ નોંધાયો હતો. તેના પગલે 4 મીટર ઊંચી સુનામી લહેરો કાંઠાના વિસ્તારોમાં ત્રાટકતા ભારે ઉથલપાથલ સર્જાઈ હતી. રશિયાના સેવ્રોકુરિલ્સ્ક શહેરમાં ભારે પૂર આવ્યું અને તાત્કાલિક ખાલી કરાવવાના પગલાં લેવામાં આવ્યા. જાપાનમાં ફુકુશીમા પરમાણુ વીજ પ્લાન્ટમાંથી કર્મચારીઓને સુરક્ષાની દ્રષ્ટિએ ખસેડવામાં આવ્યા હતા. જોકે કોઈ નુકસાન કે અનિયમિતતા નોંધાઈ નહોતી. હવાઈ અલાસ્કા સહિત પેસિફિક વિસ્તારના અન્ય ભાગોમાં પણ હાઈ એલર્ટ જાહેર કરાયો હતો.